સો જેનેટો યુરિનરી રેડિયોલોજીમાં આઈવીપી સાઇન જોઈએ. ઇન્ટ્રાવેનસ પાઇલોગ્રામ એમાં એડર હેડ અપીરિયન્સ જોવા કોબ્રા સાઇન યુરેટરોસિલ એડર હેડ કોબ્રા સાઇન. ઓકે, શેકિંગ હેડ કેલાઇસિસ ફ્લાવર વાસે સાઇન associated with a Turner syndrome. It is also kidney. IMA, inferior mesenteric artery, lies anterior to isthmus. Okay, CCT is the investigation of choice, and IMA lies anterior to the isthmus. Okay, flower was a sign. This is Oshu kidney. Turner are associated. અહીંયા જોઈએ that is Putti kidney. This is Putti kidney. End stage genitourinary TB. This autonephrectomy is have to done. And sterile pyuria. Autonephrectomy કરશું sterile pyuria. Putti kidney. This is staghorn calculus. Staghorn calculus, Sturvite, triple phosphate stone. Okay, triple phosphate stone, Sturvite. Coffin lead appearance as a coffin lead, alkaline urine protease infected. Okay, coffin lead, alkaline urine protease infected. અને બંને બાજુ જે દેખાય that is medullary nephrocalcinosis, medullary sponge kidney hypercalcemia. Okay, this is IVP of the hydronephrosis, pelviureteric junction obstruction. Okay, IVP pelviureteric junction સેમ અહીંયા એના જેવું જ લાગે દેટ ઇઝ નાનું હશે દેટ ઇઝ પુતી કિડની એન્ડ સ્ટેજ યુટીબી અને પેલ્વિયુરેટરી જંક્શન ઓબ્સ્ટ્રક્શન. રિનલ સિસ્ટની વાત કરીએ તો સિમ્પલ રિનલ સિસ્ટ. ઓકે, અને કોમ્પ્લેક્સ સિસ્ટમાં બોસ્નિયા ક્લાસિફિકેશન અહીંયા જોઈએ દેટ ઇઝ સિમ્પલ રિનલ સિસ્ટ. ઓકે, ધીસ ઇઝ આર્ટરી એટલે ધીસ ઇઝ એનસીસીટી. રિનલમાં વાત કરીએ અહીંયા દેટ ઇઝ આપણને રિનલ સિસ્ટ જોવા મળે. ઓકે, ADPCKD, autosomal dominant polycystic kidney. એમાં એડલ્ટ આઉટર કોન્ટુર ઓફ ધ કિડની અફેક્ટેડ. ઓકે, લાર્જ સિસ્ટ હશે, આઉટર કોન્ટુર અફેક્ટેડ હશે, લાર્જ સિસ્ટ હશે. પછી ઓટોઝોમલ રેસિસિવ હશે, એમાં અફેક્ટ ચિલ્ડ્રનમાં માઇક્રોસિસ્ટ હશે, નોર્મલ આઉટર કોન્ટુર ઓફ ધ કિડની. ઓકે, એડલ્ટમાં છે ને આઉટર કોન્ટુર અફેક્ટેડ હશે, સોરી આઉટર કોન્ટુર ઇઝ અફેક્ટેડ હિયર બટ અહીંયા નોર્મલ. ઓકે, માઇક્રોસિસ્ટ એ હશે. હવે સ્પાઈડર લેગ અપીરિયન્સ. ઓકે, a Swiss cheese appears on IVP, that is ADPCKD. Okay, spider leg or Swiss cheese, dilated and stretched calyces due to cyst. Okay, ક્રિસ્ટના લીધે ડાયલેટેડ એન્ડ સ્ટ્રેચ્ડ કેલાઇસિસ હશે. ઓકે, બરાબર. વાત કરીએ ધીસ ઇઝ તો પ્રોસ્ટેટ મેમ્બ્રેનસ પ્રોસ્ટેટિક પોસ્ટિરિયર એન્ટિરિયર તો આપણે પિનાઇલ બલ્બર અને પોસ્ટિરિયર પ્રોસ્ટેટ અને મેમ્બ્રેનસ. ઓકે, MP મિક્ચ્યુરેટિંગ સિસ્ટિયોયુરેથ્રોગ્રામ કરીએ. બરાબર, મિક્ચ્યુરેટિંગ સિસ્ટિયોયુરેથ્રોગ્રામમાં જોવા મળે યુરિનરી બ્લેડરમાં. ઓકે, અને વેસાઇકો યુરિનરી રિફ્લેક્સ મોસ્ટ recurrent UTI in the children. Okay, recurrent UTI in child માં most common cause વેસાઇકોયુરેટરી રિફ્લેક્સમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ધ ચોઇસ VUR માં તો MCU. વેસાઇકોયુરેટરી રિફ્લેક્સમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ઇઝ MCU. પોલીસ કેથેટર યુઝ ટુ ફિલ ધ 300 ml contrast in bladder followed by patient voiding, post voiding. ઓકે, એમાં આપણને મળશે હા મિક્ચ્યુરેટિક સિસ્ટોયુરેથ્રોગ્રામ VUR માં છે. મોસ્ટ કોમન કોઝ ઓફ UTI ગ્રેડ 5 દેખાય. ઓકે, તો ગ્રેડ 1, 2, 3 અને 4 અને 5માં પેપ્યુલર ઇમ્પ્રેશન જોવા મળશે. ઓકે, બલૂનિંગ થઈ જશે. બલૂનિંગ દેટ ઇઝ વાઇલ્ડ સિવિયર. ઓકે, એમાં બલૂનિંગ હશે. પછી મોસ્ટ કોમન કોઝ ઓફ કન્જેનાઇટલ ઓબ્સ્ટ્રક્શન, મોસ્ટ કોમન કોઝ ઓફ રિકરન્ટ UTI હોય તો VUR, પણ મોસ્ટ કોમન કોઝ ઓફ કન્જેનાઇટલ યુરિનરી ઓબ્સ્ટ્રક્શન દેટ ઇઝ PUV MCU. ઓકે, MCU તો VUR MCU, posterior urethral valve MCU. what is congenital urinary obstruction? એમાં કીહોલ તો નહીં દેખાય પણ આ યુરિનરી બ્લેડર અને પેલ્વિયુરેટરી જંક્શન ઓબ્સ્ટ્રક્શન દેખાય. મોસ્ટ કોમન કોઝ ઓફ congenital urinary obstruction MCU. Okay, may be associated with oligohydramnios, Porter sequence, subsequent pulmonary hyperplasia. Okay, oligohydramnios, Porter sequence, subsequent pulmonary hyperplasia અને કી હોલ સાઇન જોવા મળશે USG માં. ઓકે, એન્ટીનેટલ કી હોલ સાઇન USG માં જોવા મળશે. ઓકે, રિનલ માસની વાત કરીએ દેટ ઇઝ ક્લિયર સેલ કોન્કોસાઇટોમાં ક્રોમોફોફ એન્જિયોમાયોલોકોમાં. ક્લિયર સેલમાં વાત કરીએ હેટ્રોજીનસ નેક્રોટિક માસ હોય, હેટ્રોજીનસ હશે નેક્રોટિક માસ, એકદમ હેટ્રોજીનસ નેક્રોટિક માસ હશે. અને ગ્લાયકોજનમાં જોઈએ તો લિપિડ લેડન સેલ દેખાય. લિપિડ લેડન સેલ દેખાય, જોઈ લો સરખી રીતે. લિપિડ લેડન સેલ નેક્રોટિક હશે પણ એસોસિએટ વિથ ક્લિયર હોય. વોટ હિપે લિન્ડો 3P ડિલીશન. ઓકે, સેરેબ્રલ હેમિંગિયો
બ્લાસ્ટોમા, ફિયોક્રોમોસાઇટોમા, સેરેબ્રલ હેમેન્જિયોબ્લાસ્ટોમા, ફિયોક્રોમોસાઇટોમા, વોન હિપેલ લિન્ડેન, ક્લિયર સેલ કાર્સિનોમા, હેટ્રોજીનસ નેક્રોટિક માસ છે. ઓકે, પછી ઓન્કોસાઇટોમા ક્રોમોફોર, ઇટ ઇઝ બર્ડ હોગ ટુબે આર એસોસિએટેડ ફોલિક્યુનિન મ્યુટેશન થશે. અહીંયા જોઈએ દેટ સેન્ટ્રલ સ્ટીલેટ કાર હશે ક્રોમોફોરમાં, સેન્ટ્રલ સ્ટીલેટ કાર, પ્લાન્ટ લાઇક સેલ. ઓકે, પ્લાન્ટ લાઇક, આમાં હતું ગ્લાયકોજન લિપિડ લેડેન, પ્લાન્ટ લાઇક સેલ, બર્થ ઓફ ટુબે, લંગ સિસ્ટ, ફાઇબ્રોફોલિક્યુલોમાસ, લંગ સિસ્ટ, ફાઇબ્રોફોલિક્યુલોમાસ. આમાં હતું સેરેબ્રલ હેમેન્જિયોબ્લાસ્ટોમા અને ફિયોક્રોમોસાઇટોમા, લંગ સિસ્ટ, ફાઇબ્રોફોલિક્યુલોમા અને એન્જિયોમાયોલાઇપોમામાં ફેટ ડેન્સિટી. ઓકે, ફેટ ડેન્સિટી જોવા મળશે, એકદમ ફેટી ડેન્સિટી. હેમાર્ટોમા હશે અને એર ડેન્સિટી ઓફ ધ કિડની, એર ડેન્સિટી ઓફ ધ કિડની અને ટ્યુબરસ ક્લેરોસિસ આરે ટ્યુબરસ નોની પેલા થ્રીપીડિલેશન. ટ્યુબરસ ક્લેરોસિસમાં ક્રોમોસોમ 9 અને 16માં સીઝર્સ, એડિનોમા સેબેશિયમ. ઓકે, સીઝર્સ, એડિનોમા સેબેશિયમ. રેટ્રોપેરિટોનિયલ હેમરેજ હોય, આરપી હેમરેજ તો વુન્ડરલિચ સિન્ડ્રોમ. ઓકે, રેટ્રોપેરિટોનિયલ હેમરેજ હોય, વુન્ડરલિચ સિન્ડ્રોમ. રિનલ સ્કોર માટે પાર્શિયલ નેફ્રેક્ટોમી, બોસ્નિયાક કોમ્પ્લેક્સિસ્ટ. આ તો કીધું બોસ્નિયાક કોમ્પ્લેક્સિસ્ટ. રિનલ સ્કોર માટે પાર્શિયલ નેફ્રેક્ટોમી, બોસ્નિયાક કોમ્પ્લેક્સ આ છે. ઓકે, દેટ ઇઝ ડર્મોઇડ સિસ્ટ હોય. મેચ્યોર ટેરેટોમા ઇઝ ડર્મોઇડ સિસ્ટ, મોસ્ટ કોમન જર્મ સેલ ટ્યુમર. ઓકે, ડર્મોઇડ સિસ્ટ, એમાં મેચ્યોર ટેરેટોમા, ફેટ અને કેલ્શિયમ દેખાય. ઓકે, ફેટ અને કેલ્શિયમ. હવે યુરેથ્રલ ટ્રોમાની વાત કરીએ તો ટ્રોમા તો પ્રોક્સિમલ યુરેથ્રલ રપ્ચર આપણે કીધું. પ્રોક્સિમલ યુરેથ્રલ તો પેલ્વિક ફ્રેક્ચર, પ્રોક્સિમલ ઇઝ મેમ્બ્રેનસ એન્ડ પ્રોસ્ટેટ. ઓકે, યાદ રાખજો પ્રોક્સિમલ તો આગળવાળા. ઓકે, પછી ડિસ્ટલવાળા. ઓકે, એવી તો આગળવાળા જે છે મેમ્બ્રેનસ એન્ડ પ્રોસ્ટેટિક, મેમ્બ્રેનસ પ્રોસ્ટેટિક, then બલ્બર અને પીનાઇલ. ઓકે, તો પ્રોક્સિમલ થઈ જાય દેટ ઇઝ પેલ્વિક ફ્રેક્ચરના લીધે મેમ્બ્રેનસ પ્રોસ્ટેટિક. ડિસ્ટલ હશે દેટ ઇઝ સ્ટ્રેડલ, ડિસ્ટલ ઇઝ સ્ટ્રેડલ, પેનાઇલ બલ્બર, પેનાઇલ બલ્બર. ઓકે, ક્લિનિકલ ફીચર ઇનેબિલિટી ટુ વોઇડ પ્લસ બ્લડ એટ મિએટસ, ઇનેબિલિટી ટુ વોઇડ બ્લડ એટ મિએટસ. ઓકે, પ્લસ હાઈ રાઇડિંગ પ્રોસ્ટેટ ઓન ડિજિટલ રેક્ટલ એક્લામિઝન નોટ ડન નાઉઅડેઝ ડ્યુ ટુ અગ્રેવેટિંગ ટ્રોમા, ઇનેબિલિટી ટુ બ્લડ એટ મિએટસ. તો શું કરશું? રેટ્રોગ્રેડ યુરેથ્રોગ્રામ. રેટ્રોગ્રેડ યુરેથ્રોગ્રામ એમાં આપણે વેઇટ ટુ વોચ એન્ડ ફોર બ્લેડર ટુ ફીલ નોટ પાલ્પેબલ. ઇફ નોટ પાલ્પેબલ હોય તો વેઇટ and watch for the bladder to fill. Suprapubic cystostomy cursi, then delayed urethroplasty. Okay, after 4 to 6 weeks. Okay, buccal mucosal graft. But normal retrograde urethroplasty and a bulbar urethral rupture હોય છે. You can see here. Okay, bulbar urethral rupture દેખાય. Okay, see here rupture of the bulbar urethra. Okay, bulbar urethra તો ક્યાં જશે? bulbar urethra will go into the એક્સ્ટ્રા બેસિસ ઇન યુરિન દેખાય તો ક્યાં જશે? સ્ક્રોટમ થાય તો અહીંયા જશે ડીપ પેરિનિયલ સ્પેસમાં જશે. ઓકે, ડીપ પેરિનિયલ સ્પેસમાં જશે. સ્ક્રોટમ થાય ઇસ્ક્યોરેક્ટલ પોસા નહીં પણ અહીંયા ડીપ પેરિનિયલ સ્પેસમાં જશે બલ્બરનું. ઓકે, હવે બ્લેડર ટ્રોમાની વાત કરી, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ દેટ ઇઝ સીટી સિસ્ટોગ્રાફી, બ્લેડર ટ્રોમા. ઓકે, બ્લેડર ટ્રોમા થઈ ગયું તો સીટી સિસ્ટોગ્રાફી. ઓકે, તો ધીસ ઇઝ પેરી અને પ્રીવેસાઇકલ સ્પેટ્સ ઓફ રિજિયસ. ઓકે, પેરી અને પ્રીવેસાઇકલ સ્પેટ્સ ઓફ રિજિયસ, મોલાર ટૂથ અને ફ્લેમ સાઇન જોવા મળે બ્લેડર ટ્રોમામાં. અને ધીસ ઇઝ ઇન્ટ્રાપેરિટોનિયલ ટાઈપ ઓફ બ્લેડર રપ્ચર. આ ઇન્ટ્રાપેરિટોનિયલ હે અને ધીસ ઇઝ એક્સ્ટ્રા પેરિટોનિયલ બ્લેડર રપ્ચર. ઓકે, એક્સ્ટ્રા પેરિટોનિયલ બ્લેડર રપ્ચર હે તો એમાં આપણે ફોલિક કેથેટર. હવે ઇન કેસ ઓફ ઇન્ટ્રાપેરિટોનિયમ સર્જરી. ઓકે, ઇન્ટ્રાપેરિટોનિયલ હોય તો આપણે સર્જરી કરશું. એક્સ્ટ્રા પેરિટોનિયલ હોય ઇટ ઇઝ મોલાર ટૂથ ફ્લેમ સાઇન, વી કેન ડુ અ ફોલિસ કેથેટર. એક્સ્ટ્રા પેરિટોનિયલ આ દેખાય. ધીસ ઇઝ ક્રિસમસ ટ્રી બ્લેડર, ડાયવર્ટિક્યુલર, ન્યુરોજેનિક બ્લેડર, ક્રિસમસ ટ્રી ડાયવર્ટિક્યુલર, ન્યુરોજેનિક બ્લેડર. ઓકે, પછી ધીસ ઇઝ ઇન્ટ્રાપેરિટોનિયલ હતું. પછી એક્સટ્રિન્સિક કમ્પ્રેશન ઓફ બ્લેડર, એક્સટ્રિન્સિક કમ્પ્રેશન થઈ જશે બ્લેડરનું. ટીયર ડ્રોપ ઓર પિયર શેપ્ડ બ્લેડર, પેલ્વિક લાઇપોમેટોસિસ ઓર હેમેટોમા અને લિમ્ફ નોડ. ઓકે, પેલ્વિક લાઇપોમેટોસ, હેમેટોમા, લિમ્ફ નોડ. ધીસ ઇઝ ન્યુરોજેનિક લિમ્ફ બ્લેડર અને ધીસ ઇઝ સિસ્ટોસોમિયાસિસ. ઇટ ઇઝ ફિટલ સ્કલ અપીરિયન્સ, બ્લેડર વોલ કેલ્સિફિકેશન, ફિટલ સ્કલ અપીરિયન્સ, પ્રી મેલિગ્નન્ટ સ્કેમસ સેલ કેન્સર. યુરિનરી બ્લેડરમાં સ્ટોન દેખાય, યુબી સ્ટોન. ધીસ ઇઝ ચેક સ્ટોન અપીરિયન્સ. ઓકે,
દેન પેરીમોનોપોઝલ ફિમેલમાં કેલ્સિફાઈડ ફાઇબ્રોઇડ, પેરીમોઝલ ફિમેલમાં કેલ્સિફાઈડ ફાઇબ્રોઇડ દેખાય. ઓકે, આ જેસ્ટેશનલ સેક વાત કરી. અર્લી જેસ્ટેશન સેક ઇન્ટ્રાડેસિડ્યુઅલ સાઇન. ઓકે, અર્લીએસ્ટ ઇન્ટ્રાડેસિડ્યુઅલ સાઇન ઇસેન્ટ્રિક સેક, વેલ ડિફાઇન્ડ વોલ, ડબલ ડેસિડ્યુઅલ સેક્સ, ડબલ ડેસિડ્યુઅલ સાઇન જોવા TVS 4.5 અને TAS 5.5. ઓકે, પછી 4.5થી TVSમાં 5.5માં યોગ સેક દેખાય. ધીસ ઇઝ યોગ સેક. પછી એમ્બ્રિયો અને ફિટલ પોલ 6.5, એમાં ફિટલ હાર્ટ રેટ, સ્યોરેસ્ટ સાઇન ઓફ વિયાબિલિટી, બેસ્ટ ફોર ગેસ્ટેશનલાઇઝ, કારો ક્રાઉન પ્લેન્થ એન્ડ ડબલ બ્લેબ જોવા મળે. એમનિયોટિક સેક, યોગ સેક. ઓકે, ડબલ બ્લેબ, એમનિયોટિક સેક, યોગ સેક. આમાં એમ્બ્રિયો પોલ, ફિટલ પોલ 6.5, ડબલ બ્લેબ, એમનિયોટિક સેક, યોગ સેક. ઓકે, અપ્રોચ ટુ એનલાર્જ ઓરવી. PCOSની વાત કરીએ તો ઇકોજેનેસિટી અને વોલ્યુમ ઓફ ઓવેરિયન સ્ટોમા વધી જાય. ઓકે, ઇકોજેનેસિટી અને વોલ્યુમ ઓફ ઓવેરિયન સ્ટોમા વધી જાય. ઇન્ક્રીઝ ઓવેરિયન મોર. ઓકે, આમાં જોઈએ રાઇટ અને લેફ્ટ ઓવરી તો ઇન્ક્રીઝ ઓવેરિયન વોલ્યુમ મોર દેન 10 cc એન્ડ સ્ટ્રિંગ ઓફ પલ્સાઇન, નાની નાની સ્ટ્રિંગ ઓફ પલ્સાઇન દેખાય. મલ્ટિપલ મોર દેન 10, સ્મોલ લેસ દેન 10 mm. ઓકે, મલ્ટિપલ હશે પણ સ્મોલ હશે. ઓકે, લેસ દેન 10 mm. પેરીફેરલ હશે, એકદમ પેરીફેરી દેખાય છે. ઓકે, PCOD. ઓકે, PCOD એનઓવ્યુલેશન થશે. ધેર ઇઝ નો ડોમિનન્ટ ફોલિકલ. હિસ્ટ્રી ઓફ ઇરેગ્યુલર સાયકલ, હિર્સુટિઝમ, એમેનોરિયા. ડ્રગ ઓફ ચોઇસ ઇન્ફર્ટિલિટી માટે લેટ્રોઝોલ મોર દેન ક્લોમિફેન. ઓવરઓલ મેનેજમેન્ટ વાત કરીએ તો લાઇફસ્ટાઇલ ચેન્જ, OCP પ્લસ ઓર માઇનસ મેટફોર્મિન. ઓકે, ઇન્ફર્ટિલિટી લેટ્રોઝોલ મોર દેન ક્લોમિફેન, બાકી લાઇફસ્ટાઇલ OCP પ્લસ ઓર માઇનસ મેટફોર્મિન. ઇફ ધેર ઇઝ હિસ્ટ્રી ઓફ IVF હોય તો ઓવેરિયન હાઇપરસ્ટિમ્યુલેશન, મોલાર હોય તો થીકા લ્યુટીન સિસ્ટ, મોલાર પ્રેગ્નન્સી થીકા લ્યુટીન. અને OHSS હોય ઇટ ઇઝ હિસ્ટ્રી ઓફ IVF સિસ્ટ. ઓકે, થોરેસિક રેડિયોલોજીની વાત કરીએ તો ડાયગ્નોસિસ ઓફ થોરેસિક રેડિયોલોજી ઇઝ પ્લુરલ ઇફ્યુઝન છે તે હાઇડ્રોથોરેક્સ, હિમોથોરેક્સ. ઓકે, હાઇડ્રોથોરેક્સ એક હિમોથોરેક્સ છે. તો સાઇન વાત કરીએ તો મેનિસ્કસ સાઇન ઓન ઇલેસિસ એસ્કર. ઓકે, ઇલેસિસ એસ્કર ઓર મેનિસિસ સાઇન, મેનિસ્કસ ઓર ઇલેસિસ એસ્કર અર્લીએસ્ટ ફાઇન્ડિંગ બ્લન્ટિંગ ઓફ ધ CP એંગલ. CP એંગલ હતું એનું, અહીંયા હતું એનું બ્લન્ટિંગ થવા મળશે. બ્લન્ટિંગ ઓફ ધ CP એંગલ. મીડિયાસિનલ શિફ્ટ, કોન્ટ્રાલેટરલ મીડિયાસિનલ શિફ્ટ હશે. મોસ્ટ સેન્સિટિવ USG 5 થી 10 ml. મોસ્ટ સેન્સિટિવ એક્સરે કયા હતો? ઇપ્સિલેટરલ, લેટરલ ડિક્યુબાઇટસ 25 થી 50 ml. દેન લેટરલ 75 થી 100. મોર દેન ચેસ્ટ એક્સરે પ્રિયર 200 થી 250, સુપાઇન 500. તો ઇપ્સિલેટરલ, લેટરલ ડિક્યુબાઇટસ 25 થી 50, મોર દેન લેટરલ, મોર દેન ચેસ્ટ PA દેટ ઇઝ 200 થી 500, મોર દેન સુપાઇન. ઓકે, મોર દેન સુપાઇન આ થઈ ગયું. ઓકે, આપણે આ બધું મોસ્ટ સેન્સિટિવ એક્સરે ઇન્વેસ્ટિગેશન. એક્સરે USG 5 થી 10, મીડિયાસિનલ કોન્ટ્રાલેટર, અર્લીએસ્ટ બ્લન્ટિંગ ઓફ ધ CP એંગલ, મેનિસ્કસ ઇલિયસ, પ્લુરલ ઇફ્યુઝન, હાઇડ્રોથોરેક્સ, હાઇડ્રોનિમોથોરેક્સ. ઓકે, હવે ઓપાક હેમિથોરેક્સ મીડિયાસ્ટેનમમાં વાત કરીએ. ઓપાક હેમિથોરેક્સમાં મીડિયાસ્ટેનમમાં જોઈએ ઓપાક હેમિથોરેક્સ, એમાં આપણે કોન્ટ્રાલેટરલી અહીંયાથી જોઈએ શિફ્ટ થઈ ગયું અને અહીંયા આ ફંડસ ગેસેડ હોય દેટ ઇઝ કોન્ટ્રાલેટરલ મેસિવ પલ્મોનરી ઇફ્યુઝન દેખાય. ધીસ ઇઝ પલ્મોનરી ઇફ્યુઝન, કોન્ટ્રાલેટરલ મેસિવ પલ્મોનરી ઇફ્યુઝન. પછી આમાં ઇપ્સિલેટરલ વાત કરીએ, ઇપ્સિલેટરલ પલ્મોનરી ઇફ્યુઝન આ બાજુ છે દેટ ઇઝ ઇપ્સિલેટરલ કોલેપ્સ અને ન્યુમોનેક્ટોમી. ઓકે, કોલેપ્સ અથવા ન્યુમોનેક્ટોમી, ઇપ્સિલેટરલ. ઓકે, પછી ધીસ ઇઝ નો શિફ્ટ, ધેર ઇઝ અ કન્સોલિડેશન ઇઝ સીન. ઓકે, કન્સોલિડેશન, નો શિફ્ટ. ઓકે, હવે ન્યુમોથોરેક્સની વાત કરીએ. ન્યુમોથોરેક્સ કઈ રીતે થશે? દેટ ઇઝ મીડિયાસિનલ શિફ્ટ કોન્ટ્રાલેટરલી. ઓકે, તો આ બાજુ હશે તો આ બાજુ મીડિયાસ્ટિનલ શિફ્ટ થશે કોન્ટ્રાલેટરલી. મોસ્ટ સેન્સિટિવ તો CT. એક્સરેમાં તો એક્સપાયરેટરી ચેક્સ એક્સરે કયો? એક્સપાયરેટરી. ઓકે, એક્સપાયરેટરી, મોસ્ટ સેન્સિટિવ CT. કે અનસ્ટેબલ હોય ઇન કેસ ઓફ ન્યુમોથોરેક્સ, ન્યુમોથોરેક્સમાં અનસ્ટેબલ હોય તો ટેન્શન ન્યુમોથોરેક્સ, નીડલ થોરેકોટોમી, દેન ICD. ઓકે, નીડલ થોરેકોટોમી ICD, સ્ટેબલ હોય તો ICD. ઓકે, ન્યુમોમાં કરીએ. ઓકે, ન્યુમોથોરેક્સ અનસ્ટેબલ કે સ્ટેબલ? સ્ટેબલ હોય તો ICD, અનસ્ટેબલ હોય તો નીડલ થોરેકોસ્ટોમી, દેન ICD. ઓકે, હવે સીસોર સાઇન દેટ ઇઝ નોર્મલ. સીસોર ઇઝ નોર્મલ. ઓકે, સીસોર નોર્મલ બટ બારકોડ ઓર સ્ટેટોસ્પોર હોય દેટ ઇઝ ન્યુમોથોરેક્સ. બારકોડ ઓર સ્ટેટોસ્પોર. ઇફાસ થોરેક્સ એમ્બોડ USG. ઓકે, ઇફાસ થોરેક્સમાં એમ્બોડ USG લેશું. ઓકે, અહીંયા જોઈએ ધીસ ઇઝ સીનિયર, ધીસ ઇઝ લંગ એપ્સિસ દેખાય. લંગ એપ્સિસ આ વોટરવાળું દેખાય છે હાઇડ્રોનિમોથોરેક્સ. પછી ડાયફ્રામ ઇન્જરી. ઓકે, અહીંયા દેખાય છે ડાયફ્રામ ઇન્જરી આવી રીતે જશે ને ડાયફ્રામ ઇન્જરી ICD કોન્ટ્રાઇન્ડિકેટેડ. ઓકે, રેટ્રોકાર્ડિયક એર ફ્લુઇડ લેવલ્સ
હાઇટલ હર્નિયા. ઓકે, પછી સીલ હોટે સાઇન. ઓકે, સીલ હોટે સાઇન રાઇટ મિડલ લોબ કન્સોલિડેશન. ઓકે, રાઇટ સાઈડ વાત કરીએ તો રાઇટ મિડલ લોબ કન્સોલિડેશન દેખાય, સીલ હોટે સાઇન. ઓકે, લોઅર લોબમાં સ્પાઇન સાઇન દેખાય. ઓકે, લોઅર લોબ સાઇન દેખાય. ઓકે, લેફ્ટ લોઅર લોબ કન્સોલિડેશન ન્યુમેટોસીલ સ્ટેફાઇલોકોકસ ઓરિયસ ન્યુમોનિયા. લેફ્ટ લોઅર લોબ કન્સોલિડેશન, રાઇટ લોઅર લોબ કીધું હતું તો સીલ હોટે સાઇન. ઓકે, સીલ હોટે સાઇન રાઇટ મિડલ લોબ કન્સોલિડેશન, રાઇટ મિડલ લોબ, લેફ્ટ લોઅર લોબ સ્ટેફાઇલોકોકસ ઓરિયસ ન્યુમોનિયા. ઓકે, ન્યુમેટોસીલ લેફ્ટ લોઅર લોબમાં સ્પાઇન સાઇન. ઓકે, HRCT એપ્રોચમાં વાત કરીએ તો હાઈ રિઝોલ્યુશન સિટીની વાત કરીએ. ફીવર અને પ્રોડક્ટિવ કફ અથવા પેશન્ટનો ફીવર અને પ્રોડક્ટિવ કફ, તો આપણે અલગ અલગ ઇમેજિંગ જોશું કઈ રીતે જોઈએ. તો કન્સોલિડેશન વિથ એર બ્રોન્કોગ્રામ સાઇન. ઓકે, કન્સોલિડેશન દેખાય વિથ એર બ્રોન્કોગ્રામ સાઇન. ન્યુમોનિયા પસ હશે, બ્રોન્કસ નોર્મલ પસ એલ્વોલી. કન્સોલિડેશન વિથ એર બ્રોન્કોગ્રામ સાઇન. હવે ટ્રી ઇન બર્ડ અપિયરન્સ એન્ડોબ્રેકિયલ ટીબીમાં ટ્રી ઇન બર્ડ એપિરિયન્સ. ઓકે, ટ્રી ઇન બર્ડ એપિરિયન્સ એન્ડોબ્રેકિયલ ટીબીમાં, દેટ ઇઝ એક્ટિવ ટીબી. ઓકે, એક્ટિવ ટીબી હોય તો ટ્રી ઇન બર્ડ, દેટ ઇઝ સેન્ટ્રીલોબ્યુલર નોડ્યુલ્સ. ઓકે, નાના બ્રોન્કેક્ટેસિસ હોય તો સિગ્નેટ રિંગ અપિયરન્સ. ઓકે, ડાયલેટેડ બ્રોન્કસ, આજુબાજુ આર્ટરી, બ્રોન્કેક્ટેસિસ, સિગ્નેટ રિંગ, ટ્રી ઇન બર્ડ. ઓકે, એન્ડોટ્રેકિયલ ટીબીમાં એક્ટિવ ટીબી, સેન્ટ્રીલોબ્યુલર નોડ્સ. કન્સોલિડેશન વિથ એર બ્રોન્કોગ્રામ સાઇન ન્યુમોનિયા. હવે હેલો સાઇન હોય, હેલો સાઇન એમાં અંદર સોલિડ હશે, અંદર એકદમ સોલિડ હશે, બહાર ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી. ઓકે, ધીસ ઇઝ હેલો સાઇન. ઇન્વર્સિવ એસ્પરજિલોસિસમાં જોવા મળશે, દેટ ઇઝ ફેબ્રાઇલ ન્યુટ્રોપેનિયા. HIV એડ્સમાં ડ્રગ ઓફ ચોઇસ વોરિકોનાઝોલ. ફેબ્રાઇલ ન્યુટ્રોપેનિયા, HIV એડ્સ, ડ્રગ ઓફ ચોઇસ વોરિકોનાઝોલ. ઇન્વર્સ હેલો સાઇન. ઇન્વર્સ હેલો એટલે બહાર સોલિડ હશે, અંદર એકદમ ગ્રાઉન્ડ ગ્લાસ એપોસિટી. ઇન્વર્સ હેલો. ધીસ રિવર્સ હેલો. ઓકે, રિવર્સ હેલો ઓર્ગેનાઇઝિંગ ન્યુમોનિયા, ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ. ડીડી મ્યુકર. ઓકે, ડીડી મ્યુકર ઓર્ગેનાઇઝિંગ ન્યુમોનિયા. હેલો હોય તો એસ્પરજિલોસિસ, ફેબ્રાઇલ ન્યુટ્રોપેનિયા, ઇન્વર્સિવ એસ્પરજિલોસિસ, HIV એડ્સ, ડ્રગ ઓફ ચોઇસ વોરિકોનાઝોલ. વેરી વોરી. ઓકે, એસ્પરજિલોમાં ફંગલ બોલ હોય એર ક્રિસેન્ટ સાઇન. ઓકે, ફંગલ બોલ એર ક્રિસેન્ટ સાઇન. ઓકે, એસ્પરજિલોમાં ફંગલ બોલ એર ક્રિસેન્ટ સાઇન. ઓકે, ન્યુરોરેડિયલ આપત થઈ હતી. ઓકે, પછી ધીસ ઇઝ ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી આર મલ્ટીફોકલ પેરિફેરલ COVID-19 ટિપિકલ કોરાઇડ 5 હોય. ઓકે, ટિપિકલમાં કોરાઇડ 5 હોય, ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી મલ્ટીફોકલ પેરિફેરલ COVID-19. ઓકે, મિલિયરી નોડ્યુલ્સ, નાના મિલિયરી નોડ્યુલ્સ દેખાય. મોસ્ટ કોમન કોઝ મિલિયરી તો ટીબી. ઓકે, ટીબી હોય. બાકી કયા મિલિયરી હમણાં જ આ ક્વેશ્ચન કર્યો હતો, હિસ્ટોપ્લાઝમા, સિલિકોસિસ, હેલ્ડવેરિસેલામાં હોય. ઓકે, ટ્રોપિકલ પલ્મોનરી ઇઝોનોફિલિયામાં હોય. ઓકે, સિલિકોસિસ, ટ્રોપિકલ પલ્મોનરી ઇઝોફિલિયા, હિલ્ડવેરિસેલા અને ટીબીમાં. ઓકે, ધીસ ઇઝ મિલિયરી નોડ્યુલ હતો. અને ક્રોનિક ડ્રાય કફ. ઓકે, ક્રોનિક ડ્રાય કફ હોય તો યુઝ્યુઅલ ઇન્ટરસ્ટિશિયલ લ્યુમોનાઇટિસ. ધીસ ઇઝ ધ યુઝ્યુઅલ ઇન્ટરસ્ટિશિયલ લ્યુમોનાઇટિસ, UIP, ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસ. હનીકુમિંગ દેખાય, ટ્રેક્શન બ્રોન્કેક્ટેસિસ અને બેઝલ લોઅર લિમ્બ. તો આમ ફ્રિકવન્ટલી આ છે ક્રોનિક ડ્રાય કફ હોય, યુઝ્યુઅલ ઇન્ટરસ્ટિશિયલ લ્યુમોનિયા, એમાં શું હશે ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસમાં હનીકુમિંગ, ટ્રેક્શન બ્રોન્કેક્ટેસિસ પ્લસ બેઝલ, દેટ ઇઝ લોઅર લોબ. હનીકુમિંગ, ટ્રેક્શન બ્રોન્કેક્ટેસિસ અને બેઝલ લોઅર લોબ. ઓકે, કરલી લાઇન્સ A અને કરલી લાઇન્સ B. ઇન્ટરલોબ્યુલર સેપ્ટલ થિકનિંગ, અર્લીએસ્ટ સેફેલાઇઝેશન અર્લીએસ્ટ. ઓકે, બેટ વિંગિંગ, દેટ ઇઝ બેટ વિંગ પેરીહાઇલર અને પેરિફેરલ કન્સોલિડેશન ઇઝ ARDS પેરિફેરલ કન્સોલિડેશન. ઓકે, પલ્મોનરી ઇડીમાં અગર કાર્ડિયોજેનિક હોય તો એટલે નોન કાર્ડિયોજેનિક એડીમાં there is no curly lines. Okay, no curly lines. Okay, that is interlobular septal thickening, curly lines જોવા લઈએ. સેફેલાઇઝેશન, બેટવિંગ, પેરિફેરલ કન્સોલિડેશન ARDSમાં. ઓકે, સો કાર્ડિયોજેનિક હોય એમાં ટ્રાન્સુડેટિવ હોય અને પ્લુરલ ઇફ્યુઝન હોય. નોન કાર્ડિયોજેનિક હોય નો curly lines ARDSમાં. બેટવિંગ, પેરીહાઇલર કન્સોલિડેશન. ઓકે, ARDSમાં. ઓકે, 28 ઓવરઓલ વિથ HIV and CD4 કાઉન્ટ 120 હોય તો આપણે કયું હોય અને નોન પ્રોટેક્ટિવ કફ. ઓકે, ન્યુમોસિસ્ટિક કાર્નિસ. ઓકે, તો ન્યુમોકોકસ હોય તો લોબાર કન્સોલિડેશન હોય. ઇન્વર્ઝીમાં હેલો સાઇન હોય. ઓકે, ન્યુમોસિસ્ટિક CD4 લેસ દેન 200, પ્રોફાઇલેક્ટિક ટ્રીટમેન્ટ ટ્રાયમિથોપ્રિન સલ્ફોમિથેક્સોઝોલ. ઓકે,
ઓકે, નિમોસિસ્ટિક કાર્નિયા જોઈ લીધું. એમાં શું છે? બાયલેટરલ ગ્રાઉન્ડ ગ્લાસ ઓપાસિટી પ્લસ સિસ્ટ. ઓકે, પેરીહાયલર સેન્ટ્રલ ડિફ્યુઝ હેઝીનેસ, પેરીહાયલર સેન્ટ્રલ ડિફ્યુઝ હેઝીનેસ. પોપકોર્ન કેલ્સિફિકેશન વાત કરીએ, પોપકોર્ન કેલ્સિફિકેશનની તો એમાં જોઈએ મેમોગ્રાફીમાં દેખાય ફાઇબ્રોએડિનોમા, ઓકે, હેમાર્ટોમામાં જોવા મળે પોપકોર્ન. મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર ઓફ ધ લંગ દેટ ઇઝ કોર્ડોમા ઓર કાર્ટિલેજ હેમાર્ટોમા છે. ઓકે, કોર્ડોમા ઓર કાર્ટિલેજ હેમાર્ટોમા. કમ્પ્લેન્ટ ઓફ ડિસ્ફેજિયા, બેરિયમ સ્ફેલો જોઈએ તો પોસ્ટિરિયર ઇન્ડિટેશન જોવા મળ્યું. ઓકે, અબેરન્ટ ટ્રાઇસેપ્સ આર્ટરી. ઓકે, શું હતું? બીએસસી લેફ્ટ કોમન સબક્લેવન કોમન કેરોટિડ, પણ અહીંથી એક રાઇટ સબક્લેવન આવશે ને દબાવશે અબેરન્ટ રાઇટ સબક્લેવન આર્ટરી ડિસ્ફેજિયા લુઝોરિયા. ઓકે, ન્યુરો ઇમેજિંગની વાત કરીએ. ઓકે, ન્યુરો રેડિયોલોજી એમાં T2 વેટેડ એમઆરઆઈની વાત કરીએ. T2 વેટેડ એમઆરઆઈ વર્લ્ડ વોર 2 વોટર જોવા મળે. ઓકે, એમાં વોટર જોવા મળે T2 વેટેડ એમઆરઆઈ. તો અહીંથી આજે ધીસ ઇઝ વોટર જોવા મળે. ધીસ ઇઝ કોર્પસ કેલોઝમ ગ્લોબસ પલાઇડસ છે. ધીસ ઇઝ ઇન્ટરનલ કેપ્સ્યુલ પ્યુટામેન. ઓકે, પ્યુટામેન છે. પછી ધીસ ઇઝ એક્સટર્નલ કેપ્સ્યુલ ઇન્સ્યુલા થેલેમસ છે. ધીસ ઇઝ કોડેટ. ઓકે, પછી આ પોન્સમાં ધીસ ઇઝ બેસિલર આર્ટરી સેરેબેલમ છે. રોસ્ટ્રમ જેનું બોડી સ્પ્લેનિયમ અને સેરેબેલર ટોન્સિલ. ઓકે, સેરેબેલર ટોન્સિલ છે. ઓકે, હવે આ ધીસ ઇઝ ઇન ધ ક્રોનિક એસડીએચ થઈ જાય ને તો આવું થઈ જાય. ઓકે, ક્રોનિક સબડ્યુરલ હેમરેજ હોય તો ધીસ ઇઝ ક્રોનિક એસડીએચ. ઓકે, ધીસ ઇઝ ઇપિડ્યુરલ હેમરેજ. ઇપિડ્યુરલ હેમરેજ હોય, ઇપિડ્યુરલ હેમરેજ ધ સ્વલ્સ એન્ડ એક્ટિવ બ્લીડિંગ છે. ઓકે, EDHમાં એક્ટિવ બ્લીડિંગ ઇઝ ઇન્ડિકેશન ઓફ decompression using craniotomy or burr hole. કે હાઇપોડેન્સ અને હાઇપરડેન્સ જોવા મળે. ઓકે, પછી ટ્રાન્સકેન્ટોરિયલ હર્નિએશનની વાત કરીએ. ધીસ ઇઝ લેટરલ વેન્ટ્રિકલ. ઓકે, 1, 2, 3 આવી રીતે હર્નિએશન થાય. 4. ઓકે, આ અંકસ 3માં થાય. ઓકે, 4 થાય નીચે. ઓકે, દેન કર્નોહસનોઝ શું છે? કર્નોનોઝ ઇટ ઇઝ ઇપ્સિલેટરલ હેમિપ્લેજિયા ડ્યુ ટુ કમ્પ્રેશન ઓફ કોન્ટ્રાલેટરલ ક્રસ સેરેબ્રી. ઓકે, કોન્ટ્રાલેટરલ અહીંયા કમ્પ્રેસ થશે એને લીધે ઇપ્સિલેટરલ હેમિપ્લેજિયા હશે. ઓકે, કમ્પ્રેશન ઓફ કોન્ટ્રાલેટરલ ક્રસ સેરેબ્રી ફોલ્સ લોકલાઇઝિંગ સાઇન ઇપ્સિલેટરલ ડાયલેટેડ પ્યુપિલ હટચિસન પ્યુપિલ થર્ડ ક્રેનિયલ નર્વ. આમાં શું છે? દેટ ઇઝ માઉન્ટ ફુજી સાઇન દેખાય. દેટ ઇઝ ટેન્શન ન્યુમોસેફેલસ માઉન્ટ ફુજી સાઇન. અને આમાં દેખાય બ્લીડિંગ દેખાય. ધીસ ઇઝ બેઝલ ગેંગ્લિયા બ્લીડ. ઓકે, બેઝલ ગેંગ્લિયા બ્લીડ, ગેંગ્લિયો કેપ્સ્યુલર બ્લીડ. ઓકે, ગેંગ્લિયો કેપ્સ્યુલર આપેલું હશે. ગેંગ્લિયો કેપ્સ્યુલર બ્લીડ મોસ્ટ કોમન સાઇટ ઇઝ ઇન ધ પુટામેન. મોસ્ટ કોમન રિસ્ક ફેક્ટર હાઇપરટેન્શન વેસલ ચારકોટ આર્ટરી MCL લેન્ટિક્યુલો સ્ટ્રેટ. ચારકોટ MCO લેન્ટિક્યુલો સ્ટ્રેટ આર્ટરી. ઓકે, આ શું એ MCA સ્ટ્રોક ઇસ્કેમિક MCA. આ ચારકોટ આર્ટરી ઇઝ લેક્યુનર સ્ટ્રોક है લેસ देन 15 mm. 15 mm થી ઓછું લેક્યુનર સ્ટ્રોક है. લેન્ટિક્યુલો સ્ટ્રાઇટ આર્ટરી લાઇપોહાઇલિનોસિસ. બ્રેન ટ્યુમરની વાત કરીએ એડલ્ટમાં અને પછી બ્રેન ટ્યુમર વાત કરીએ ચિલ્ડ્રનોમાં. ઓકે, ચિલ્ડ્રનોમાં અને એડલ્ટમાં વાત કરીએ. ઓકે, તો ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ આપણે કીધું બ્રેન CL સ્પાઇનલ કોડ હોય એમાં કોન્ટ્રાસેનસ MRI. ઓકે, MRI હોય કોન્ટ્રાસેનસ જોઈએ. મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર ઇન એડલ્ટ વાત કરીએ તો ડ્યુરલ ટેન્સાઇક મેનિન્જિયોમા. તો એડલ્ટમાં, ઓકે, એડલ્ટમાં વાત કરીએ બિનાઇન અને મેલિગ્નન્ટ. તો બિનાઇન હોય એડલ્ટમાં મેનિન્જિયોમા. ઓકે, એડલ્ટમાં મેનિન્જિયોમા ડ્યુરલ ટેલ સાઇન મેનિન્જિયોમા. ઓકે, ડ્યુરલ ટેલ મેનિન્જિયોમા ડ્યુરલ ટેલ. હવે મોસ્ટ મેલિગ્નન્ટ ગ્રેડ 4 ઇટ ઇઝ બટરફ્લાય ગ્લાયોમા ગ્લાયોબ્લાસ્ટા મલ્ટીફોર્મ. ઓકે, ગ્લાયોબ્લાસ્ટા મલ્ટીફોર્મ બટરફ્લાય ગ્લાયોમા ગ્રેડ 4 બટરફ્લાય ગ્લાયોમા. ઓકે, ધીસ બટરફ્લાય દેખાય બટરફ્લાય ગ્લાયોમા. એટલે મોસ્ટ કોમન CP એંગલ ટ્યુમર. ઓકે, આઈસ્ક્રીમ કોન અપિયરન્સ વેસ્ટિબ્યુલર સાલ્નો બધા વેસ્ટિબ્યુલર સ્વાનોમાં એસોસિએટેડ વિથ NF2 આઈસ્ક્રીમ કોન અપિયરન્સ. ઓકે, સેરેબ્રલ હેમિસ્ફિયર. ઓકે, બ્રેન ટ્યુમર ઇન બચ્ચાઓમાં વાત કરીએ. બચ્ચાઓમાં ચિલ્ડ્રનોમાં બિનાઇન અને મેલિગ્નેન્ટ. બચ્ચાઓમાં બિનાઇન કયું? તો પાઇલોસાઇટિક એસ્ટ્રોસાઇટોમા અને મેલિગ્નેન્ટ મેડ્યુલોબ્લાસ્ટોમા. મેનિન્જિયોમા ગ્લાયોબ્લાસ્ટોમા પાઇલોસાઇટિક મેડ્યુલોબ્લાસ્ટોમા. તો પાઇલોસાઇટિક એસ્ટ્રોસાઇટોમા મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર દેખાય પાઇલોસાઇટિક એસ્ટ્રોસાઇટોમા. મોસ્ટ કોમન બિનાઇન પીડિયાટ્રિક ટ્યુમર. અને ઓકે, રોસેન્થલ ફાઇબર મ્યુરલ મોડ્યુલિન સિસ્ટિક લીઝન. ઓકે, મ્યુરલ મોડ્યુલિન સિસ્ટિક લીઝન. ઓકે, મેડ્યુલોબ્લાસ્ટોમા પછી મોસ્ટ કોમન
મેલિગ્નોબ્લાસ્ટોમા દેખાય દેટ ઇઝ મોસ્ટ કોમન મેલિગ્નેન્ટ ફોર્થ વેન્ટ્રિકલમાં થાય ઇટ ઇઝ ડ્રોપ મેટ્સ પ્રોફાઇલેક્ટિક ક્રેનિયોસ્પાઇનલ ઇરિડિયેશન મેડિયોબ્લાસ્ટોમા એમાં કરીએ તો સ્કોમસ સેલ મેડિયોબ્લાસ્ટોમા અને એએલએલમાં સ્મોલમાં કયું સ્ક્વેમસ સેલ લંગ કેન્સર મેડિયોબ્લાસ્ટોમા એએલએલમાં પ્રોફાઇલેક્ટિક ક્રેનિયોસ્પાઇનલ ઇરિડિયેશન ફોર્થ વેન્ટ્રિકલ ડ્રોપમેટ્સ ક્રેનિયોફેરિન્જિયોમાં વાત કરીએ ક્રેનિયોફેરિન્જિયોમાં કેલ્સિફિકેશન સિસ્ટિક વેટ કેરેટિન કિયાઝમામાં ઓકે ક્રેનિયોફેરિન્જિયોમાં ઓકે કેલ્સિફિકેશન સિસ્ટિક વેટ કેરેટિન કાયઝમાં સીએસન ઇન્ફેક્શન વાત કરીએ એમઆરઆઈ જશે સીએનએસ ઇન્ફેક્શનમાં આવી રીતે દેખાય ધીસ ઇઝ સેરેબ્રલ એપ્સિસ ઓકે બड़ा बड़ा होते दिस इज सेरेब्रल एब्सेस डिफ्यूजन रेस्ट्रिक्शन रिंग एनहांसमेंट ओके डिफ्यूजन रेस्ट्रिक्शन रिंग एनहांसमेंट ओके दिस इज न्यूरोसिस्टिक सर्कोसिस कुलेक्स टीनिया सोलियम एक्स there intermediate of peaks टीनिया सोलियम एक्स okay स्कूलेक्स स्टारिस का appearance this is TB માં કોંગ્લોમેરેટિંગ રેલ્સ ઓકે કોંગ્લોમેરેટિંગ રેલ્સ એમઆરએસમાં લિપિડ લેક્ટેડ પીક્સ ઓકે લિપિડ લેક્ટેડ પીક્સ જોવા મળશે એમઆરએસમાં અને ટોક્સોપ્લાઝમોસિસમાં ટાર્ગેટ લીઝન બાયલેટરલ બેઝલ ગેંગ્લિયા એચઆઈવી એડ્સ ઓકે બાયલેટરલ બેઝલ ગેંગ્લિયા એચઆઈવી એડ્સ એસોસિએટેડ ટાર્ગેટ લીઝન ટોક્સોપ્લાઝમોસિસ એચઆઈવી न्यूरोसिस्टिक सर्कोसिस याद रखो स्कूल एक्स ओके पीएनएस चेस्ट एक्सरेની પીએનએસ એક્સરે વ્યૂની વાત કરી લઈએ તો એ એક્સરે પીએનએસમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ એનસીસીટી એચઆરસીટી ઓકે એનસીસીટી એચઆરસીટી એમાં આપણે જોઈએ પિયર્સ વ્યૂ પી મતલબ પિયર્સ પાણી પીઓ મોઢું ખોલે મોડિફાઈડ વોટર વ્યૂ ઓકે ઓપન માઉન્ટ મેક્સિલરી સાઇનસ વિઝ્યુલાઇઝેશન ઓકે પિયર્સ વ્યૂ મોડિફાઈડ એક્સરે સાઇનસ વિઝ્યુલાઇઝેશન અને આમાં કાર્ડવેલ વ્યૂ ફ્રન્ટલ સાઇનસ વિઝ્યુલાઇઝેશન ઓકે ફ્રન્ટલ સાઇનસ બાલ્ડ અને પિયર્સમાં પાણી પીઓ મોઢું ખોલે મોડિફાઈડ વોટર વ્યૂ ઓકે ઓપન માઉથ અને એમાં ઓકે મેક્સિલરી સાઇનસને આપણે વિઝ્યુલાઇઝ કરીએ